ગુડ આફ્ટરનૂન ગાઈઝ. ગઈકાલના લેક્ચરમાં આપણે કઈ રીતે આપણું જે હાર્ટ છે પમ્પિંગ કરે છે, કઈ રીતે બ્લડને હોલ બોડીમાં પહોંચાડે છે, પછી જે O2 યુક્ત O2 કન્ટેન્ટવાળું જે બ્લડ હોય એ ડિફરન્ટ પાર્ટ સુધી એ ટ્રાન્સપોર્ટ કરે છે, અને જે CO2 વાળું બ્લડ છે એ પાછું રિટર્ન બ્લડમાં હાર્ટમાં લાવે છે. હાર્ટમાં તે ફરી કઈ રીતે O2 વાળું બ્લડ ડિફરન્ટ પાર્ટ સુધી પહોંચાડે છે એના વિશે ડિસ્કશન કર્યું હતું. આજે જોઈશું ધ ટ્યુબ્સ બ્લડ વેસલ, એટલે શું કહેવાય, નલિકાઓ અથવા રુધિર વાહિનીઓ. Arteries at the vessel which carry blood away from the heart to various organs of the body. Since the blood emerges from the heart under high pressure, the arteries have thick elastic walls. હવે જે ધમનીઓ છે એ રુધિર વાહિનીઓ છે જે રુધિરને હૃદયમાંથી શરીરના વિવિધ અંગો સુધી લઈ જાય છે, અને તે જેની વોલ છે એ ફેટ એન્ડ ઇલાસ્ટિક હોય છે. એમાં એનું એ ઇલાસ્ટિક કેમ હોય, કેમ કે જે બ્લડ છે હાઈ પ્રેશરે તેમાંથી પસાર થાય છે. જ્યારે જે વેઇન કલેક્ટ ધ બ્લડ ફ્રોમ ડિફરન્ટ ઓર્ગન્સ એન્ડ બ્રિંગ ઇટ બેક ટુ ધ હાર્ટ. જે શિરાઓ છે તે વિવિધ અંગોમાંથી રુધિર એકત્ર કરીને પાછું રિટર્ન હાર્ટમાં લાવે છે. હવે તેમાં જે વોલ છે એ they do not need thick wall because the blood is no longer under pressure. Instead they have valves and ensure that the blood flows only in one direction. રુધિર એક જ દિશામાં વહન થાય છે, તે માટે તેમાં એક વાલ્વ હોય છે. ઓકે, on reaching an organ or tissue, the artery divides into smaller and smaller vessels to bring the blood in contact with all the individual cells. The smallest vessels have walls which are one cell thick and are called capillaries. Exchange of material between the blood and surrounding cells take place across this thin wall. The capillaries then join together to form veins that convey the blood away from the organ or tissue. હવે કોઈ પણ અંગ કે પેશી સુધી પહોંચવું નાની નાની વાહિનીઓમાં તે ડિવાઈડ થઈ જાય છે, અને બધા જ સેલ સુધી બ્લડનો સંપર્ક થઈ શકે તે માટે નાની નાની વાહિનીઓ કે કેશિકાઓની દિવાલ કોષીય જાડાઈ ધરાવે છે. ઓકે, બધી કેશિકાઓ ભેગી થઈને શિરાઓ એટલે કે શું બનાવે છે? The capillaries then join together to form veins that convey the blood away from the organ or tissue. હવે શિરાઓ બનાવે છે અને રુધિરને અંગ કે પેશીથી દૂર લઈ જાય છે. ઓકે, નાઉ ધ નેક્સ્ટ ટોપિક, મેન્ટેનન્સ બાય પેલેટ્સ. ત્રાક કણો દ્વારા રક્ષણ કે જાળવણી. મેન્ટેનન્સ બાય platelets. What happened if the system of tubes develop a leak? Think about situation when we are injured and start bleeding. Naturally, the loss of blood from the system has to be minimized. In addition, leakage would lead to a loss of pressure, which would reduce the efficiency of. હવે વિદ્યાર્થી મિત્રો, જે નલિકાઓના તંત્રોમાં જો ક્યાંક લીકેજ થાય, હવે આપણને સપોઝ કે વાગ્યું, આપણે ઇન્જર્ડ થયા, તો રુધિર જે આપણા બોડીમાંથી જે બ્લડ આવે છે તો એ રુધિરને આપણે અટકાવવું પડે. હવે રુધિરના વધુ સ્ત્રાવથી રુધિરદાબ ઘટે છે, જેનાથી પમ્પિંગ પ્રણાલીની કાર્યક્ષમતાની ઉણપ આવે છે. તો જે બ્લડ બહાર આવે છે એ અટકાવવા માટે પ્લેટલેટ્સ એટલે કે ત્રાક કણોની ઉપયોગ થાય છે. ઓકે, pumping system. To avoid this, the blood has platelet cells which circulate around the body and plug these leaks by helping to clot the blood. This point of injury. હવે ત્રાક કણોનો ઉપયોગ કરીને આપણે જે બ્લડ જે વહે છે બહાર એને આપણે જમાવટ કરી શકીએ, એટલે કે બ્લડ બહાર આવતું બંધ થઈ જાય છે. નાઉ ધ થર્ડ ટોપિક, લેમ્પ, લસિકા. There is another type of blood also involved in transportation. This is called lamp or tissue blood. Throughout the pores present in the wall of capillaries, some amount of plasma, protein, and blood cells escape into
intercellular space in the tissues to form the tissue floor of lymph. હવે લસિકા છે એ વહનની ક્રિયામાં મદદરૂપ થતું બીજું એક પ્રવાહી છે, એને કહેવાય લેમ્પ. ઓકે, કેશિકાઓની દિવાલમાં આવેલા છિદ્રો દ્વારા તે પ્રોટીન, રુધિરરસ અને રુધિરકોષો બહાર નીકળી પેશીના આંતરકોશીય સ્પેસમાં આવે છે અને લસિકાનું નિર્માણ થાય છે. લસિકા શું છે? લેમ્પ શું છે? વન ટાઈપ ઓફ લિક્વિડ. ઓકે, હવે એનો ઉપયોગ શું થાય છે? તો it is similar to the plasma of blood but colorless and contain less protein. Lymph drains into lymphatic capillaries from the intercellular space when joined to form large lymph vessels that finally open into large veins. Lymph carries digested and absorbed fat from intestine and drain excess fluid from extracircular space back into the blood. હવે જે લાઈફ છે એ આંતરકોશિકા વહિકા બનાવે છે, અંતમાં મોટી શિરામાં મોટી જે બિગ વેન હોય એમાં ખુલે છે. પચેલો આહાર અને નાના આંતરડા દ્વારા અભિશોષણ પામેલ ચરબીનું વહન, જે ફેટ છે એનું જે ટ્રાન્સપોર્ટેશન લાઇમ્ફ દ્વારા થાય છે અને વધારાના પ્રવાહીને બાહ્ય કોષીય અવકાશમાંથી રિટર્ન બ્લડમાં લાવે છે. તો ઇટ ઇઝ ધ યુઝ ઓફ લાઇમ્ફ. ઓકે, હવે નેક્સ્ટ ટોપિક જોઈશું ટ્રાન્સપોર્ટેશન ઇન પ્લાન્ટ. ઓકે, so transportation in plant, we have discussed earlier how plants take in simple compounds such as CO2 and photosynthesis energy stored in their chlorophyll to containing organs, namely leaves. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ ચર્ચા કરી ગયા હતા કે વનસ્પતિ કેવી રીતે CO2 જેવા સરળ સંયોજન મેળવે છે અને પ્રકાશ સંશ્લેષણ દ્વારા ક્લોરોફિલ યુક્ત અંગો પર્ણોમાં એ એક્ટિવિટી થાય છે લીવ્સમાં. હવે વનસ્પતિ શરીરના નિર્માણ માટે જરૂરી અન્ય કાચી સામગ્રી અલગથી પ્રાપ્ત કરે છે. હવે જે પ્લાન્ટ્સ છે, the soil is the nearest and richest source of raw material like nitrogen, phosphorus and the other minerals. તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ માટે નાઇટ્રોજન, સલ્ફર અને બીજા ખનિજયુક્ત ક્ષારો માટે ભૂમિ નજીકના તેમજ ભરપૂર સ્ત્રોત છે. હવે the absorption of this substance therefore occurs throughout the part of contact with the soil, namely roots. If the distance between soil containing organisms and chlorophyll 2 containing organisms are small, energy and raw material can easily diffuse to all parts of the body. હવે વિદ્યાર્થી મિત્રો, ભૂમિના સંપર્કવાળા અંગોમાં ક્લોરોફિલયુક્ત અંગોમાં અંતર બહુ જ ઓછું હોય છે, તો ઉર્જા તેમજ કાચી સામગ્રી વનસ્પતિના દેહના બધા ભાગોમાં આસાનીથી પ્રસરણ થઈ શકે છે. જો વનસ્પતિ શરીર કે દેહની રચનામાં પરિવર્તનને કારણે આ અંતર વધતું જાય તો પર્ણોમાંથી કાચી સામગ્રી અને મૂળના ઉર્જા મેળવવા માટે પ્રસરણની પર્યાપ્ત થતી નથી. But if the distance becomes large becomes of charge in plant of body design, diffuse process will not be sufficient to provide raw material in leaves and energy in roots. A proper system of transportation is therefore essential in such situation. હવે વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિ શરીર કે દેહની રચનામાં પરિવર્તનને કારણે અંતર વધતું જાય છે, તો પર્ણોમાંથી કાચી સામગ્રી અને મૂળમાંથી ઉર્જા મેળવવા માટે પ્રસરણની પ્રક્રિયા પર્યાપ્ત નથી. એવી પરિસ્થિતિમાં વહનની એક સુદૃઢ પ્રણાલી જરૂરી છે. હવે એનર્જી નીડ between different body design. Plants do not move and plant bodies have a large proportion of dead cells in many tissues. As a result, plants have low energy need and can use relatively slow transportation system. The distance over which transport system have to operate, however, can be very large in plants such as very tall trees. હવે વિવિધ શરીર રચના માટે ઉર્જાની જરૂરિયાત ભિન્ન હોય. વનસ્પતિ પ્રચલન કરતી નથી અને તેમાં બિગ ટાઈપ્સ ઓફ ડેડ સેલ હોય, તેથી ઓછી શક્તિની જરૂરિયાત હોય, તેમાં એનર્જી લેસ રિક્વાયર્ડ હોય. તેની સાપેક્ષમાં ધીમું પરિવહન તંત્ર ધરાવે છે. ખૂબ ઊંચી વનસ્પતિઓમાં પરિવહન તંત્રને ખૂબ વધારે અંતર કાપવું પડે છે. જેટલી હાઇટ વધારે તેટલી જ એનર્જી વધારે રિક્વાયર્ડ થાય. ઓકે,
Plant transport system will move energy stored from leaves and the material from roots. These two pathways are constructed independently organized conducting tubes. One, the xylem moves water and minerals obtained from the soil. The other, phloem transport produce of photosynthesis from the leaves, where they are synthesized to other parts of the plant. We have studied the structure of these tissues in detail in class 9. હવે વિદ્યાર્થી મિત્રો વનસ્પતિ વહન તંત્ર પર્ણોમાંથી સંચિત ઉર્જાયુક્ત પદાર્થ તથા મૂળમાંથી કાચી સામગ્રીનું વહન કરે છે. આ બે પરિપથ સ્વતંત્ર રીતે સંગઠિત વહન નલિકાઓનું નિર્માણ પામે છે. એક જલવાહક છે જે ભૂમિમાંથી પ્રાપ્ત પાણી અને ખનિજ ક્ષારોનું વહન કરે છે. બીજી અન્નવાહક છે જે પર્ણોમાંથી પ્રકાશ સંશ્લેષણ અને નિપજનું સંશ્લેષણ કરે છે અને ડિફરન્ટ પાર્ટ્સ ઓફ ધ પ્લાન્ટ એના સુધી તે વહન કરે છે. ઓકે, તો વનસ્પતિઓમાં વહન કઈ રીતે થાય છે જોયું આપણે. એમાં કેટલા પ્રકારની વાહિનીઓ હોય છે? 2. એક જલવાહક હોય અને બીજી છે અન્નવાહક. તે આખી વનસ્પતિની જે બોડી છે, જે રચના છે, તેમાં જે વોટર છે અને જે ફૂડ છે એનું ટ્રાન્સપોર્ટેશન, એનું વહન કરે છે.